હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલા સિમ્પલ મસાલા સાથે 1 કપ પૌવાનો ઉપયોગ કરી અને પ્લેટ ભરી અને પૌવાનો એકદમ મસ્ત નવો નાસ્તો. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થશે. અહીંયા તમે જુઓ કે કેટલી મસ્ત આપણી ટીકી તૈયાર થયેલી છે અને તમને અવાજ પણ સંભળાતો હશે કે કેટલી ક્રિસ્પી છે અને અંદરથી તમે જુઓ કે એકદમ સોફ્ટ. ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે પૌવાનો નવો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે અહીંયા મેં 1 કપ પૌવા લીધેલા છે. આ પૌવા આપણે જે પૌવા બટેકામાં ઉપયોગમાં લઈએ છીએ ને એ જ જાડા પૌવા છે. એનો ઉપયોગ કરીને જ આપણે આ નાસ્તો તૈયાર કરશું. તો પૌવા છે ને આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને પૌવાને એકદમ સારી રીતે ધોઈ લેશું. પૌવાનો ઉપયોગ કરતા પહેલા ધોવા ખાસ જરૂરી છે. ફ્રેન્ડ્સ, જો તમે કોરા પૌવાનો કે ઉપયોગ કરતા હોય ને તો એ પૌવા ચોખ્ખા કપડાથી સારી રીતે લૂછી અને પછી ઉપયોગમાં લેવાના. તો અહીંયા તમે જુઓ કે પાણી ઉમેરતા કેટલું ડોળું પાણી થઈ ગયું છે. તો આ રીતે પૌવા ઉપર ઘણી બધી ડસ્ટ લાગેલી હોય છે, એટલે પૌવાને ચોળીને સારી રીતે ધોઈ લેવાના. આ પાણી અલગ કરી લેશું અને વધારે 2 પાણીથી પૌવા સરસથી ધોઈ લેશું. તો અહીંયા પૌવા સરસ ધોઈ લીધા છે. હવે પૌવાને સોફ્ટ બનાવવા માટે અડધો કપ દહીં ઉમેરશું. દહીંની જગ્યાએ તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. દહીં પૌવા સાથે સારી રીતે મિક્સ કરી લેશું, જેથી પૌવા થોડા સોફ્ટ થઈ જાય અને 5 મિનિટ રેસ્ટ આપશું. 5 મિનિટ પછી અહીંયા જોઈએ ને તો આપણા પૌવા એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયા છે. હવે પૌવા સાથે આપણે થોડા મસાલા ઉમેરી દઈએ. તો અત્યારે આપણે પહેલા વેજીટેબલ ઉમેરશું. તો અહીંયા મેં અડધું ગાજર છીણીને લીધેલું છે, જે જોઈએ તો અડધા કપ જેટલું છે. તો અડધો કપ છીણેલું ગાજર ઉમેરશું, સાથે અડધો કપ સમારેલી ડુંગળી પણ ઉમેરી દેશું. સાથે એક લીલા મરચાના ટુકડા, અડધી ચમચી આદુનું છીણ અને થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું. 8 થી 10 મીઠા લીમડાના પાન સમારેલા ઉમેરી દેશું. હવે અહીં પૌવાને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે એક બાફેલું બટેટું હાથેથી મેશ કરી અને ઉમેરી દેશું. તમે તો કાચું બટેટું પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ કાચા બટેકાનું છીણ ઉમેરવાનું. હવે 1.5 ચમચી જેટલા તલ ઉમેરશું અને 2 ચમચી સિંગદાણાનો ભૂકો ઉમેરશું. થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરશો ને એટલે ક્રન્ચી સ્વાદ આ ટીકીમાં બહુ મસ્ત લાગશે. હવે થોડા બેઝિક મસાલા પણ કરી લઈએ. અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરી દેશું. બધો જ મસાલો સરસ મિક્સ થઈ જાય ને એટલે આ ટીકીને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે 1/4 કપ જેટલો રવો ઉમેરશું. થોડો રવો ઉમેરશો ને એટલે આ ટીકી સરસ ઉપરથી ક્રિસ્પી થશે. તો બધી જ વસ્તુ હાથેથી ચોળીને મિક્સ કરી દેશું, જેથી પાણીનો ઉપયોગ કર્યા વગર જ આપણું મસ્ત મજાનું મિશ્રણ તૈયાર થઈ જાય. બધું તૈયાર થઈ ગયા પછી એક વખત હાથેથી આ રીતે ભેગું કરીને જોઈ લેવાનું. તો જુઓ કે આપણું મિશ્રણ પરફેક્ટ તૈયાર થયેલું છે, બિલકુલ છૂટું નથી પડતું. પણ આ ટાઈમે જો તમને એવું લાગે કે તમારું મિશ્રણ થોડું છૂટું પડે છે તો 2 ચમચી જેટલું પાણી પણ તમે ઉમેરી શકો છો. આપણું મિશ્રણ કમ્પ્લીટ છે. તો હવે હાથેથી ભેગું કરી અને સરસ મજાની ટીકીનો શેપ આપી દેશું. તમે જુઓ ફ્રેન્ડ્સ કે કેટલું મસ્ત મિશ્રણ તૈયાર થયેલું છે, હાથમાં બિલકુલ ચીપકતું નથી. તો 2 હાથ વડે આ રીતે ભેગું કરી અને ટીકી બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી ટીકી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે આ ટીકી ઉપરથી સરસ ક્રિસ્પી થાય અને આ ટીકી આપણી એકદમ સ્વાદિષ્ટ તૈયાર થાય ને એ માટે એક સિક્રેટ વસ્તુ ઉમેરી દઈએ. તો એ છે વર્મિસેલી સેવ. ફ્રેન્ડ્સ, આ સેવ તમને કોઈ પણ જનરલ સ્ટોર પર આરામથી મળી જશે. તો સેવનો આપણે આ રીતે ભૂકો કરી લેશું, જેથી ટીકી સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. બસ આ રીતે સેવનો ભૂકો કરી અને સાઈડ પર રાખી દેશું. અને જે આપણે ટીકી બનાવેલી છે ને એ ટીકીને આપણે સેવના ભૂકાથી કોટ કરી લેશું. આ રીતે સેવના ભૂકામાં તમે કોટ કરી લેશો ને એટલે ટીકી ઉપરથી ક્રિસ્પી થશે અને ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થશે અને લુક પણ એકદમ મસ્ત આવશે. અહીંયા તમે જુઓ કે કેટલી મસ્ત લાગી રહી છે આપણી ટીકી. અને એક વખત સેવ લગાવ્યા પછી હાથેથી થોડી પ્રેસ કરી દેવાની, જેથી સેવ ટીકી સાથે સારી રીતે ચીપકી જાય. આ રીતે આપણે બધી જ ટીકી તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે માત્ર 1 કપ પૌવાનો ઉપયોગ કરેલો છે
અને 15 થી વધારે આપણી ટીકી તૈયાર થયેલી છે. લુક તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આવેલો છે. હવે તમે ઈચ્છો તો આ ટીકીને ડીપ ફ્રાય કરી શકો છો, સેલો ફ્રાય કરી શકો છો કે પછી ઓવન કે એર ફ્રાયરમાં શેકી પણ શકો છો. આજે આ ટીકીને આપણે સેલો ફ્રાય કરશું. તો અહીંયા ગેસ પર પેનમાં ખાલી તળિયું ઢકાઈને એટલું જ તેલ ઉમેરેલું છે. તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણે એકદમ ઓછા તેલનો ઉપયોગ કરેલો છે. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય ને પછી જે આપણે તૈયાર કરેલી ટીકી છે ને એ એક એક કરી અને પેનમાં ગોઠવી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ થોડી વાર ફાસ્ટ રાખશું. એક બાજુ ટીકી થોડી આપણે શેકાઈ જાય ને એટલે પલટાવી લેશું. તમે જુઓ કે નીચેના ભાગે ટીકી સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો બધી જ ટીકી આ રીતે પલટાવી લેશું અને બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી શેકી લેશું. તો અહીં આપણી ટીકી બંને બાજુ એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તૈયાર થયેલી ટીકી એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા બધી જ ટીકી પ્લેટમાં લઈ લીધી છે અને બાકી રહેલી ટીકી પણ મેં પેનમાં આ રીતે ગોઠવી દીધી છે. અહીં આપણી બધી જ ટીકી સેલો ફ્રાય થઈ અને તૈયાર થઈ ગઈ છે. અને તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણે જેટલું તેલ પેનમાં ઉમેરેલું ને એટલું બધું તેલ એમનેમ છે. તમને અત્યારે હું બતાવી દઉં. તમે જુઓ ફ્રેન્ડ્સ, બિલકુલ તેલ બળ્યું નથી. એટલે તમે સમજી શકો છો કે એકદમ ઓછા તેલમાં આપણું આ નાસ્તો તૈયાર થઈ જાય છે. બસ તૈયાર થયેલો નાસ્તો સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે. અહીંયા તમે જુઓ કે કેટલી મસ્ત આપણી ક્રિસ્પી ટીકી તૈયાર થઈ છે. આ ટીકીને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલી છે. તમે તમારા મનપસંદ ડીપ સાથે સર્વ કરી શકો છો. તો ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી ટીકીનો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.